હવે જો એના વિશે આપણે ભંગ આંદોલન કઈ રીતે હજુ ભંગ આંદોલન ની જ્યારે વાત આવે બંગાળના ભાગલા ક્યારે થયા 1905 ની બરોબર બંગાળની એકતા તોડનાર આ ભાગલાનો વિરોધ કરવા બંગાળમાં જાહેર સભા અને સરઘસોના કાર્યક્રમ યોજાયા બરોબર એ પહેલું કામ શું છે ભંગ આંદોલનની અંદર એવું બંગાળની શું કરી હતી એકતા તોડનાર જાહેર સરઘસો કાઢવા બરોબર વિરોધ બંગાળ ભાગલા વિરોધ કરવો પડે બરોબર ખાસ કરીને એની જો અસંખ્ય પત્રિકાઓ છે શું છે અસંખ્ય પત્રિકાઓ વહેંચે ઘણી બધી પત્રિકાઓ અહીંયા વહેંચી અને એની અંદર એક સમય આપણે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય જે હતા બરોબર એમનો આનંદ બચમાવ્યું નવલકથા જે આનંદ પણ છે એથી ગીત લેવામાં આવ્યું કયું ગીત હતું વંદે માતરમ બરોબર સમયમાં આપણે વાત કરીએ બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય બરોબર એમની નવલકથા કઈ હતી નવલકથાનું નામ શું આનંદમાં બરોબર આનંદમાં અને એની એક ગીત કહેવામાં આવ્યું ગીતનું નામ શું વંદે માતરમ આપણા પાઠ્યપુસ્તકમાં પહેલા આવતું એક અત્યારે પ્રતિજ્ઞા પત્ર તો ફરજિયાત મને હોય જ છે બરોબર અને આ વંદે માતરમ જે ગીત હતું એ આપણા માટે શું બની ગયું લડાઈનો નારો બની ગયો શું બનાવવાનું લડાઈનો નારો બરોબર અને પછી આખા દેશની અંદર રાષ્ટ્રીય ભાવનાનું સુધી મોજું કર્યું બરોબર આ ગીતથી શું થયું સમગ્ર દેશમાં રાષ્ટ્રીય ભાવના ખાસ કરીને જે દિવસે ભાગલાનો મહોત્સવ થયો એ દિવસે બંગાળના સ્ટોક ડે તરીકે ઉજવણી બરોબર જે દિવસે બંગાળ ભાગલા બરોબર બંગાળના ભાગલા એ દિવસે શોક દિવસ આખા પ્રદેશની અંદર હડતાળ આખા પ્રદેશમાં શું રહ્યું હડતાળ રવિન્દ્રનાથ ટાગોરે એ દિવસની એકતા દિન તરીકે પણ ઉજવવામાં બરોબર રવિન્દ્રનાથ ટાગોર બરોબર તેને ટાગોર પણ કહેવાય આ વ્યક્તિએ સૂચન કર્યું શું કર્યું શાનું સૂચન કર્યું આ દિવસની એકતા દિવસ તરીકે લોકોએ એક સાથે હડતાળ રાખી બરોબર લોકોએ શું કર્યું એક સાથે હડતાળ રાખી દીધી આ બહુ મોટા આંદોલન પછી ચાલુ થયું સ્વદેશી આંદોલન શરૂ શું કામ કર્યું તો કે એના ત્રણ મુખ્ય લક્ષણ હતા કે પહેલી વસ્તુ શું હતી કે સ્વદેશી માલનો આપણે શું કરવાનો ઉપયોગ કરવાનો વિદેશી માલનો શું કરવાનો બહિષ્કાર કરવાનો અને રાજકીય શિક્ષણ લેવું અંગ્રેજી કેળવણી લેવી નહીં આ વસ્તુ બીજી વસ્તુ એ જે સ્વદેશી આંદોલન પહેલી વસ્તુ હતી
તો મુખ્ય ત્રણ લક્ષણ બરોબર લડતને ઉગ્ર વ્યાપક બનાવવાનું નક્કી થયું એની અંદર આવો સ્વદેશી માલનો વ્યાપાર સ્વદેશી માલનો વ્યાપાર બીજી વસ્તુ હતી વિદેશી માલનો બહિષ્કાર અને ત્રીજી વસ્તુ હતી રાષ્ટ્રીય શિક્ષણ રાષ્ટ્રીય શિક્ષણ આ વસ્તુનો આપણે ચર્ચા કરવામાં આવી બરોબર કે અહીંયા આ વસ્તુ કરી આની અંદર જો તો આની અંદર શું હતું કે ઉદ્દેશ એવો હતો કે લોકોએ વ્યાપક લડત ચલાવી એની અંદર જોડાણ અને લડત સમિતિની રચના કરો બરોબર પહેલી વસ્તુ સ્વદેશી આંદોલન હતું એની શરૂઆત આ ત્રણ વસ્તુ લેવાય નહીં એના માટે એક પહેલા શું થયું લડતની શરૂઆત કરવામાં આવી એની અંદર એક લડત સમિતિ બની શું બની લડત સમિતિની શું કરવામાં આવી રચના કરવામાં લડત સમિતિની રચના કરીને કે આ લોકો તેની અંદર સુરેન્દ્રનાથ બેનર્જી બિપિનચંદ્ર પાલ અને અરવિંદ ઘોષ આ વ્યક્તિઓ આપણે મેન કોણ કોણ મેન હતા લડતની જેની શરૂઆત કરી છે સુરેન્દ્રનાથ બેનર્જી અને અરવિંદ ઘોષ સુરેન્દ્રનાથ બેનર્જી બિપિનચંદ્ર બીજા વ્યક્તિ કોણ હતા અરવિંદ ઘોષ જેમને આ સ્વદેશી આંદોલનની શરૂઆત કરી સ્વદેશી આંદોલનની અંદર એમને જો વિદેશી કાપડ વસ્તુઓ જે વસ્તુઓનો શું કર્યો હતો બહિષ્કાર કરી સ્વદેશી માલ વાપરવા લોકોને આગ્રહ કર્યો આ ત્રણ વ્યક્તિએ કામ કર્યું વિદેશી માલનો બહિષ્કાર બીજું કામ એ કર્યું સ્વદેશી માલ વાપરવા આગ્રહ કર્યો અને ઘણા બધા સરઘસ કાઢ્યા જાહેર સભાઓ કરી વર્તમાન પત્ર છપાયા બરોબર હાલના ફાયદા પણ શું કર્યા સમજાયા લોકો આની અંદર આ લોકોએ શું કર્યું આ લોકોએ વર્તમાન પત્ર છપાયા સરઘસો કાઢ્યા જાહેર સભાઓ બરોબર ગીતો દ્વારા સ્વદેશી માલને આગ્રહ રાખ્યો બાકીના બહિષ્કાર કરવાની વાત કરી સ્વદેશી માલ બનાવવાના કારખાના વધારે શરૂ કરવાનું સ્વદેશી માલ બનાવવા પહેલું કામ એ કર્યું કારખાના શરૂ કર્યા સિગરેટની આયાત કાપડ સરોજ મીઠું ખાંડ દૂધ સિગારેટ તમાકુ આયાત ભારતમાં બનેલા કાપડ અન્ય ચીજોનું વેચાણ સુધી વધ્યું વિદેશી જે વસ્તુ આવે ભારતની બનેલી વસ્તુનું વેચાણ કરવું વિદેશી વસ્તુ કઈ કઈ ખાંડ મીઠું દૂધ સિગારેટ કાપડ આનું વેચાણ શું કરવાનું હોય વેચાણ દુકાન આનો સૂત્રનો બહિષ્કાર બહિષ્કાર કર્યો એટલે આ વસ્તુ કરવામાં ઘટાડવામાં આવ્યું આપણે સ્વદેશી વસ્તુઓને શું કરી વધારે મહત્વ આપ્યું વધારે સ્વદેશી ચળવળ બંગાળ ઉપરાંત હિન્દના અન્ય પ્રાંતોની અંદર પણ ચાલે છે અત્યારે અહીંયા સુધી બંગાળમાં હતી પછી ધીમે ધીમે હિન્દના દરેક પ્રાંત શું કરવામાં આવ્યું
સ્વદેશી આંદોલન, બરોબર. હવે વાત કરીએ આપણે 1905 ના સમયમાં જો તમે હોત તો તમે શું કરો એ વસ્તુ આપણે પૂછી દઈએ. પછી વાત આવી રાષ્ટ્રીય શિક્ષણ. પછી વાત બની આવી રાષ્ટ્રીય શિક્ષણની વાત. સ્વદેશી અને બહિષ્કારની સાથે સાથે સંકળાયેલું 1905 નું આંદોલન ત્રીજું, બરોબર. આ ત્રીજું આંદોલન કયું હતું કે મહત્વનું એટલે શિક્ષણ હતું. મહત્વ માટે શું હતું? શિક્ષણ. અહીંયા ત્રીજું આંદોલન જેમાં વિદ્યાર્થીઓએ આગળ પડતો ભાગ લીધો. તેમાં વિદ્યાર્થીઓએ સામૂહિક દંડ કરવા માટે શાળા કોલેજ એના તરફથી શું કરવામાં આવી? કમી કરી સુધીના પગલા લેવા. અહીંયા જયારે લોકોએ ચળવળ ચલાવી, બરોબર. આ ત્રીજું આંદોલન એટલે આ ત્રીજું મહત્વનું લક્ષ્ય કયું હતું? ત્રીજું મહત્વનું લક્ષ્ય શાના માટે? તો રાષ્ટ્રવાદની જાગૃતિ માટે, બરોબર. સ્વદેશી અને બહિષ્કાર સાથે 1905 માં ત્રીજું હતું. તેની અંદર વિદ્યાર્થીઓએ ભાગ લીધો. વિદ્યાર્થીઓ જોડાયા. જે વિદ્યાર્થીઓ જોડાયા શું કરવાનું? સામૂહિક દંડ કર્યો. સામૂહિક દંડ. અમુક વિદ્યાર્થીને શું કર્યા? શાળા બંધ કર્યા. અમુક વિદ્યાર્થી શાળા કોલેજમાં શું કરવામાં કમી કરવામાં. કમી કરવામાં શિક્ષણ તરીકે રાષ્ટ્રીય શાળાઓની શરૂઆત કરવામાં. પછી જો શિક્ષણ તરીકે રાષ્ટ્રીય શાળા શરૂઆત કરવામાં. હવે રાષ્ટ્રીય શિક્ષણ લેવા, બરોબર. ઈસવીસન 1907 25 રાષ્ટ્રીય માધ્યમિક શાળાઓ કરી, બરોબર. 1907 માં કેટલી થઈ? 25 રાષ્ટ્રીય શાળાઓ શરૂ કરવામાં. 25 જેટલી રાષ્ટ્રીય શાળાઓ શરૂ કરવામાં. ધીમે ધીમે 300 રાષ્ટ્રીય પ્રાથમિક શાળાઓ, બરોબર. આ કઈ માધ્યમિક લેવલ, માધ્યમિક શાળા કઈ માધ્યમિક અને 300 જેટલી પ્રાથમિક શાળાઓ. પછી વાત કરી કે રવિન્દ્રનાથ ટાગોર 1901 ની અંદર શાંતિ નિકેતનમાં વિશ્વ ભારતી વિદ્યાલયની શરૂઆત કરી. 1901 માં કોના દ્વારા? રવિન્દ્રનાથ ટાગોર દ્વારા શાની રચના થઈ? વિશ્વ ભારતી વિદ્યાલય. વિશ્વ ભારતી વિદ્યાલય શરૂઆત. જેને હાલમાં અત્યારે આપણે વાત કરીએ કેન્દ્રીય વિદ્યાલય તરીકે ઓળખવામાં આવે. કયા વિદ્યાલય તરીકે ઓળખવામાં આવે? કેન્દ્રીય ભારતીય કે કેન્દ્રીય વિદ્યાલય તરીકે નામ ઓળખવામાં આવે, બરોબર. કેન્દ્રીય વિશ્વ ભારતીય વિદ્યાલય તરીકે ઓળખવામાં. કયા નામથી ઓળખવામાં આવે છે? કેન્દ્રીય વિશ્વ વિદ્યાલય તરીકે ઓળખવામાં આવે છે. હાલમાં, બરોબર. ભલે આપણે 1901 ની અંદર શરૂઆત કરી, પણ અત્યારે હાલમાં એને કેન્દ્રીય વિશ્વ વિદ્યાલય તરીકે ઓળખવામાં આવે. 1911 ની અંદર વાત કરીએ તો બંગાળના ભાગલા રદ કરવાની ફરજ પડી. 1911 ની અંદર બંગાળના ભાગલા શું કરવા પડ્યા? રદ કરવા પડ્યા. આ બધી વસ્તુ થવા મળી હતી. 1911 ની અંદર બંગાળ ભાગલા
પાડી લોકોએ આ દિવસ માટે બંગાળની પ્રજા શાંતિ અહિંસક માર્ગ મળેલો એક યાદગાર અને ઐતિહાસિક વિજય દિવસ છે. આ જે બંગાળના ભાગલા દિવસ થયા 1911 એ દિવસને કેવો કીધો? વિજય દિવસ. દિવસ કયા દિવસ તરીકે ઓળખવામાં આવ્યો? વિજય દિવસ તરીકે ઓળખવામાં આવ્યો. બરોબર. આ જે કેન્દ્રીય વિશ્વવિદ્યાલય છે એ આપણે 1951 ના ધોરણે કેન્દ્રીય વિશ્વવિદ્યાલય ધોરણે આપવામાં આવે. સ્વાવલંબી અને જીવન વ્યવસાયના પાઠ શીખવવામાં આવે. કયા પાઠ શીખવવામાં આવે? સ્વાવલંબી અને જીવન વ્યવહાર. બરોબર. સ્વાવલંબી જીવન વ્યવહાર પછી વાત કરીએ આપણે અલગ અલગ મુદ્દેની જે શરૂઆત થઈ. બરોબર. એક આવ્યો જહાલવાદનો ઉદય. એને આપણે નેક્સ્ટ ટોપિકમાં લઈએ. પહેલા આટલું લઈ લઈએ કારણ કે જહાલવાદ અને બેવાદ આપણે એક સાથે લઈએ. હવે વાત કરીએ અહીંયા જો ભારતમાં આંદોલન છે કે બંગાળના ભાગલાની 1905 ના લોર્ડ કર્ઝન દ્વારા થયા એના માટે થયું. બરોબર. શું થયું? તો બંગાળની એકતા તોડવાનો પ્રયત્ન થયો એવું માનીને લોકોએ એનો વિરોધ કર્યો. સરઘસ કાઢ્યા, નાટકો કર્યા, પત્રિકાઓ બંધાઈ. બરોબર. એ સમયે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયની જે આનંદ નવલકથા એની અંદરથી વંદે માતરમનું શું કરવામાં આવ્યું? ગીત લેવામાં આવ્યું. અને એ ગીત આપણા રાષ્ટ્રીય ભાવનાની અંદર શું કરે? મોજું મેળવ્યું. એ દિવસે ભાગલા બેઠા એ અમલમાં આવ્યો એટલે શોક દિવસ તરીકે આપણે શું કરી? ઉજવણી. એટલે શોક દિવસની ઉજવણી આવે એટલે કયો? 1905 જે દિવસે ભાગલા પડે આખા પ્રદેશમાં હડતાળ રાખવાની. આખા પ્રાંતમાં હડતાળ. રવિન્દ્રનાથ ટાગોરે આ દિવસ સૂચના આપતા એવું કીધું આ દિવસને એકતા દિવસ તરીકે શું કરો? ઉજવણી કરો. એકતા દિવસની ઉજવણી કરો. પછી સ્વદેશી આંદોલન કર્યું. એની અંદર એમને શું કર્યું કે સ્વદેશી માલનો વેપાર કરવો, વિદેશી માલનો બહિષ્કાર કરવો અને રાષ્ટ્રીય શિક્ષણ શું કરવાની દેવાની નીતિ હતી. એની અંદર લડત શરૂ કરવાના લડત શક્તિની રચના જ્ઞાન વ્યક્તિઓ સુરેન્દ્રનાથ વિજયચંદ્ર અને બોઝ. એની અંદર શું વિદેશી માલનો પહેલા બહિષ્કાર કરવો, સ્વદેશી માલ વાપરવો આગ્રહ. આ લોકોને એમને આગ્રહ કરવાનું ચાલુ કર્યું. તે સિવાય વર્તમાનપત્ર સરહદ જાહેરનામા ભય આનો શું કરવામાં આવ્યો? પ્રચાર કરવામાં. બરોબર. સ્વદેશી હિન્દના દરેક પ્રાંતની અંદર વિદેશી માલનો ફેલાવો કર્યો. તો વિદેશી વસ્તુઓનો કયા કયા વસ્તુનો બહિષ્કાર કર્યો? પાન, મીઠું, ફૂડ, સિગરેટ, કપડા આ બધાના વેચાણ શું કર્યું? ઘટાડ્યું. પછી વાત કરીએ આપણે રાષ્ટ્રીય શિક્ષણની વાત કરીએ તો રાષ્ટ્રીય શિક્ષણની અંદર આ ત્રીજું વસ્તુ એવી હતી જ્યાં વિરોધ પ્રદર્શન ચાલુ થયું. બરોબર. અને વિદ્યાર્થીઓને જોડવા માટે અહીંયા થોડા જેના કારણે સામૂહિક અને અમુક વિદ્યાર્થીઓ શું કર્યું? કોલેજની અંદર નામ કમી કરી દીધા અથવા તો સજા કરવામાં. શિક્ષણની રાષ્ટ્રીય શાળાની શરૂઆત કરી. તેની અંદર વાત કરી 1907 25 રાષ્ટ્રીય માધ્યમિક શાળાઓ થઈ, 300 જેટલી સુધી પ્રાથમિક શાળાઓની શરૂઆત. પછી વાત કરીએ 1901 માં રવિન્દ્રનાથ ટાગોર વિશ્વ ભારતી વિદ્યાલયની શરૂઆત કરી. જે હાલ 1951 થી નવું નામ આપ્યું તેને શું કેન્દ્રીય વિશ્વવિદ્યાલય તરીકે ઓળખવામાં આવે. બરોબર. જેની અંદર સ્વાવલંબન અને જીવન વ્યવસ્થા પરના પાઠ શીખવવામાં આવે. 1911 ની અંદર મંગળના ભાગલા રદ થયા તેને વિજય દિવસ તરીકે શું કરી આપણે ઉજવણી તરીકે લીધો. બરોબર.